તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચટપટી ટેસ્ટી એવી ભજીયાની નવી વાનગી. તો પાણીવાળા ભજીયા, ચટપટા પાણીવાળા ભજીયા ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. તમે ચાટ બહુ બધી ખાધી હશે, પણ ભજીયાની આવી ચાટ તમે ક્યારેય નહીં ખાધી હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે એક ભજીયાનું બેટર બનાવી લઈશું. એના માટે એક બાઉલમાં 1 કપ અને ઉપર 1/4 કપ જેટલો બેસન, તો ચણાનો ઝીણો લોટ લેવો અહીંયા જરૂરી છે. 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળી ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચપટી જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને આ રીતે કોરી સામગ્રીઓને મિક્સ કરીશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા અડધો કપ જેટલું મેં અત્યારે પાણી લીધું છે. જેમ જેમ મને જરૂર લાગતું જાય એમ એમ હું પાણી ઉમેરી અને એક જ દિશામાં આપણે ફેટવાનું છે. તો આ ભજીયા તમારે એકદમ જાળીદાર અને પોચા બને એના માટે તમારે બેટર બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં અડધો કપ જેટલું પાણી વાપર્યું અને ઉપર 2 ટેબલસ્પૂન જેટલું પાણી લીધું છે અને આ રીતે મેં ફેટીને ખીરું તૈયાર કર્યું છે. તો ફેટવું ખીરાને બહુ જ જરૂરી છે અને ખીરું પાતળું પણ ન થવું જોઈએ, જાડું પણ ન થવું જોઈએ. જો પાતળું રહેશે તો ભજીયાનો શેપ બરાબર ગોળ નહીં આવે અને જો કઠણ રહેશે તો ભજીયા અંદરથી કડક રહેશે. તો અડધો કપ અને ઉપર 2 ટેબલસ્પૂન જેટલું વાપરી આવું ખીરું તૈયાર કર્યું છે. ખીરાને ઢાંકી 5 થી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં ચટપટું ટેસ્ટી એવું પાણી બનાવીશું. તો એક પેન લેશું, એમાં 1/4 કપ આંબલી, આંબોળ્યા વગરની, અને 1/4 કપ જેટલો ગોળ અને એમાં 1/2 કપ જેટલું પાણી ઉમેરી અને 5 મિનિટ માટે એને ઉકાળીશું. જો તમને પાણીપુરીનું પાણી એકલું તીખું ભાવતું હોય તો ગોળનું પ્રમાણ તમારે આટલું જ રાખવાનું, પણ જો તમને ખાટું મીઠું ચટપટું એવું ભાવતું હોય તો ગોળનું પ્રમાણ તમે થોડું વધારે પણ લઈ શકો છો. તો 5 મિનિટ જેવું મેં એને ઉકાળ્યું. આંબલી એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને ગોળ પીગળી ગયો છે. ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં લીલી ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં 3 થી 4 લીલા મરચાં મેં મોળી વેરાયટીના લીધા છે, અડધો કપ ફુદીનાના પાન, સાથે 1 કપથી થોડા ઉપર લીલા ધાણા ડાળખા સહિત ઉમેરીશું. 1 ઇંચ આદુના ટુકડા અને 1 મોટા લીંબુનો રસ નીચોવી દઈશું અને થોડું પાણી વાપરી અને એકદમ સ્મૂથ ચટણી આપણે વાટી લઈશું. તો જે રીતે આપણે પાણીપુરીનું પાણી બનાવીએ એ જ રીતે આ પાણી બનાવવાનું છે. તો આ રીતે હું એને સ્મૂથ એકદમ થોડું પાણી વાપરી અને વાટી લઈશ. એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં આપણે અડધો લીટર જેટલું પાણી થોડું થોડું કરી ઉમેરી આ રીતે રિન્સ કરી પાણીને પણ ઉમેરી દઈશું. સાથે લગભગ અડધો કપ જેટલા બરફના ટુકડા ઉમેરી દઈશું. 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 2 ટીસ્પૂન ચાટ મસાલો કે પાણીપુરીનો મસાલો, મેં છાશનો જે 2 દિવસ પહેલાં બનાવ્યો એ જ ઉમેર્યો છે. અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન સંચળ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. અને બીજું આપણે લગભગ 1 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. તો 1.5 લીટર જેટલું પાણી છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું આપણું પાણી આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે આંબલી અને ગોળનું પાણી તૈયાર કર્યું છે એ આ રીતે ચારણી મૂકી એ પાણીને પણ આ રીતે ગાળી લઈશું. તો પાણી ગાળી અને આંબલીના પલ્પને થોડું આ રીતે તમારે ચમચીના મદદથી પ્રેસ કરી અને કાઢી લેવાનો. તો આ રીતે મેં પ્રેસ કરી આંબલીનો પલ્પ કાઢી લીધો છે અને આ રીતે એને મિક્સ કરી દઈશું. તો ટેસ્ટ કરી લેવાનું જો તમને કાંઈ ઓછું લાગે તો, અને થોડું હજી હું પાણી ઉમેરી દઈશ. તો લગભગ મેં 1/4 કપ જેટલું પાછું પાણી અને થોડું મીઠું એડજસ્ટ કરી લઈશું. તો ટેસ્ટ કરી તમને જો ઓછું લાગે તો ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને પાણીને રેફ્રિજરેટરમાં મૂકી દઈશું. અને હવે બેટરને જે આપણે બનાવ્યું 10 મિનિટ જેવું એને રેસ્ટ થતાં થઈ ગયું છે. પાછું આપણે એને ફેટી લઈશું એક જ દિશામાં અને તમે જોઈ શકો છો બેટર કેવું છે. હવે આપણે એમાં અંદાજે 1/4 કપથી અડધો કપ જેટલી ઝીણી પાતળી આવી કાપેલી કોબી, તમે ડુંગળી પણ લઈ શકો છો. બધા ડુંગળી નથી ખાતા એટલે એના જગ્યાએ મેં કોબી વાપરી છે. અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા કાપેલા અને 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા, તો બેકિંગ સોડા ઉમેરી અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો બેટર આપણું તૈયાર છે. મને થોડું પાણી ઓછું લાગે છે એટલે હું 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે
આ રીતે તમે જોઈ શકો છો બેટરના આ રીતે ભજીયા પડવા જોઈએ. તો આવું બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, બેટર તમારે ખાસ ધ્યાન રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ રીતે ગોળ ગોળ ભજીયા આ રીતે આપણે બેટરમાંથી આ રીતે તેલમાં પાડીશું. લગભગ 1 મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછા આપણે ભજીયાને બીજી 1 મિનિટ જેવા તળીશું. તો મીડિયમ હવે થોડી વાર માટે ફ્લેમ હાઈ કરી થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દેવાના. તો 2 થી 3 મિનિટ જેવું ભજીયાને તળાતા લાગશે. તો આ રીતે આ એકલા પણ ભજીયા બહુ ટેસ્ટી લાગશે અને ગરમ ગરમ ઉપરથી એકદમ ક્રિસ્પી એવા લાગશે. એકલા પણ ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે છે. તો ભજીયા હવે આવા ગોલ્ડન થઈ ગયા છે. હું એને કિચન પેપર પર કાઢી લઈશ અને એ જ રીતે આપણે બીજા બધા ભજીયા પણ તળીશું. આ ભજીયામાં બિલકુલ તેલ રહેતું નથી અને એકલા પણ તમે ચટણી કે ટમાટર સોસ સાથે ખાઈ શકો છો. તો એ જ રીતે આપણે બીજા ભજીયા પણ તળી લઈશું. તો આ રીતે મેં તળી લીધા છે અને આ રીતે લગભગ આ રેસીપીથી તમે 4 થી 5 લોકો માટે આ રેસીપી બનાવી શકો છો. તો બેટર તમારે વધારે લેવાનું. પાણી ઓલરેડી પાણીપુરી સાથે પણ ખવાય એટલે મેં વધારે જ લીધું છે. અને ભજીયા તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા બન્યા છે. સર્વ કરવા માટે આ રીતે પાણી આપણે એક બાઉલમાં લઈ લઈશું. તમે ઉપરથી પણ પાણી ઉમેરી શકો છો અને એમાં આપણે ભજીયા આ રીતે બધા ઉમેરી દઈશું. તો જેટલા તમારે સર્વ કરવા હોય એટલા જ ભજીયા ઉમેરવાના. પહેલેથી તમારે ભજીયા પાણીમાં નહીં રાખવાના. તમે પાણી પહેલેથી બનાવીને રાખો શકો છો. ભજીયા જ્યારે તમારે સર્વ કરવા હોય ત્યારે ગરમ ગરમ ઉતારી અને આ રીતે પાણીમાં ઉમેરવાના. ઉપરથી થોડો બરફ અને કોબીજીની કાપેલી આ રીતે પાથરી દેવાની. તો હું આમાં ડુંગળી નથી વાપરી રહી, બધા નથી ખાતા એટલા માટે માત્ર ગાર્નિશિંગ માટે મેં ડુંગળીના રિંગ્સ થોડા મૂક્યા છે. તો આ રીતે બહાર તમારે ચાટની જેમ સર્વ કરવું હોય તો બાઉલમાં પણ આ રીતે સર્વ કરી શકો છો. તો જો તમે આવા પાણીવાળા ચટપટા પાણીવાળા ભજીયા ક્યારેય ન ખાધા હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવી એવી વાનગી છે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવો એવા આવા પાણીવાળા ભજીયા જરૂરથી બનાવજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.